હેલો ફ્રેન્ડ્સ, વેલકમ અગેન ટુ જીપીએસસી ઓનલાઈન. આપણે લાસ્ટ વિડીયોની અંદર જોયું હતું કે ટેન્સીસનું મહત્વ શું છે. આજે એને આપણે સમજવું છે. સૌપ્રથમ આપણે ટેન્સીસની માહિતી લેવા પ્રયાસ કરીશું કે હાઉ મેની ટેન્સીસ આર ધેર. પહેલાં તો આપણે વાત કરીએ કે ભાઈ મુખ્ય કાળ કેટલા છે આપણી પાસે. તો ઓફકોર્સ મુખ્ય 3 કાળ છે. એક વાત કરીએ તો વર્તમાન કાળ, બીજી વાત કરીએ તો ભૂતકાળ અને ત્રીજી વાત કરીએ તો ભવિષ્યકાળ. વર્તમાનની વાત કરીએ તો આપણે સ્કૂલની અંદર માની લો કે બાળક જતું હોય તો જે વર્તમાનમાં બેઠું છે એની જે ટીચર નોંધ લે છે એના ક્લાસ ટીચર, તો એ શું લીધી કહેવાય? તો કે ઓફકોર્સ પ્રેઝન્ટ લીધી એમ કહીએ છીએ આપણે. તો વર્તમાન કાળ જે છે એને આપણે શું કહીશું? પ્રેઝન્ટ ટેન્સ. ભૂતકાળ જે વસ્તુ ઓલરેડી પસાર થઈ ગઈ છે, પાસ્ટ, એટલા માટે આપણે ભૂતકાળને શું કહીએ છીએ? પાસ્ટ ટેન્સ. અને ભવિષ્યની આપણે વાત કરીએ તો વડીલો આપણને કઈ થાક્યા, ટીચર્સ આપણને કઈ થાક્યા કે તમે તમારા ખાલી જગ્યાનો વિચાર કરો છો, મતલબ કે ફ્યુચરનો વિચાર કરો છો. તો ભવિષ્યકાળ એને આપણે શું કહી રહ્યા છીએ? ફ્યુચર ટેન્સ. આમ મુખ્ય કાળ આપણી પાસે 3 થયા. હવે દરેકે દરેક કાળના પેટા વિભાગ પડતા હોય છે. જો અભ્યાસક્રમની દ્રષ્ટિએ આપણે વાત કરીએ મિત્રો, તો 9મા ધોરણની અંદર જ્યારે હતા ત્યારે દરેક કાળના 2 પેટા વિભાગ આવતા હતા. 10માની અંદર 3 પેટા વિભાગ, ત્યારબાદ 11મા 12માની અંદર આપણે વિચારીએ તો 4 પેટા વિભાગ છે. તો અહીંયા આપણે વર્તમાન કાળના પહેલાં કયા પેટા વિભાગ છે એ જોવા પ્રયત્ન કરીએ. તો પહેલો વિભાગ છે સાદો વર્તમાન કાળ, જેને આપણે સિમ્પલ કહીએ છીએ, એટલે કે સિમ્પલ પ્રેઝન્ટ ટેન્સ. સેમ બીજી વાત કરીએ તો ચાલુ વર્તમાન કાળ, જેને આપણે કન્ટિન્યુઅસ પ્રેઝન્ટ ટેન્સ કહીશું. ઓફકોર્સ પ્રેઝન્ટ કન્ટિન્યુઅસ પણ કહી શકાય. ત્યાર પછી પૂર્ણ વર્તમાન કાળ, જેને આપણે પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ કહીશું. ત્યાં પણ અગેન પ્રેઝન્ટ પરફેક્ટ ટેન્સ પણ કહી શકાય છે. અને ચોથી વાત કરીએ ચાલુ પૂર્ણ વર્તમાન કાળ, મતલબ કે કન્ટિન્યુઅસ પરફેક્ટ પ્રેઝન્ટ ટેન્સ. તો આમ વર્તમાન કાળ જે મુખ્ય કાળ હતો આપણી પાસે, એના આપણે 4 પેટા કાળ જોયા. આ જ રીતે મિત્રો ભૂતકાળના પણ 4 થાય છે, આ જ રીતે ભવિષ્યના પણ 4. તો આમ કુલ આપણી પાસે 12 કાળ આવીને ઉભા રહ્યા કે ભાઈ આપણી પાસે કુલ 12 કાળ છે. હવે વાત આવે છે કે ભાઈ આપણને એક્ઝામમાં પૂછાય છે કોઈ પણ વાક્ય, તો એના કીવર્ડ્સ હોય છે કે જેનાથી આપણે એક કાળ જે છે એને આઈડેન્ટિફાઈ કરીએ છીએ અને પછી ફિલ ઇન ધ બ્લેન્ક કરતા હોઈએ છીએ. પણ શરૂઆતની અંદર મિત્રો આ કાળ ઓળખવાની જે પદ્ધતિ જે છે એને પણ આપણે બચાવવી પડશે, એને ડાયજેસ્ટ કરવી પડશે. તો એ કાળ કઈ રીતના ઓળખીશું? તો આપણે એક વાત એવી કરી કે ભાઈ 12 કાળ આપણી પાસે કુલ છે અને આપણે કોઈ વાક્યનું ટ્રાન્સલેટ કરવું છે કે કોઈ વાક્યને આપણે આઈડેન્ટિફાઈ કરવું છે કે કયા કાળનું છે. તો ઓફકોર્સ ત્યાં સૌથી પહેલાં આપણે 12 કાળ એ આપણને થોડુંક લેન્ધી લાગે છે, તો એની જગ્યાએ આપણે મુખ્ય કાળ ઓળખવા ટ્રાય કરીશું કે કોઈ બી વાક્ય પડ્યું છે એ મુખ્ય કાળ તરીકે આ કાળનું વાક્ય છે એ પહેલાં આપણે ઓળખી લઈશું. કારણ એનાથી શું લાભ થશે? ગાણિતિક રીતે આપણે ધારો કે લાભ વિચારો હોય કે મુખ્ય કાળ નક્કી કરવાથી શું લાભ થાય, તો ઓફકોર્સ કોઈ પણ સેન્ટેન્સ પડ્યું છે એ ધારો કે તમારે મુખ્ય કાળ તરીકે વર્તમાન કાળનું નક્કી થઈ ગયું, તો બાકીના 8 કાળ નીકળી જાય છે. ત્યાં કયા? તો કે ભૂતકાળના 4 અને ભવિષ્યના 4, એમ કુલ 8 કાળ તો આપણે વિચાર પણ નથી કરતા. તો સૌથી પહેલાં પ્રોસીજર આપણે શું કરી રહ્યા છીએ? મુખ્ય કાળ. ત્યારબાદ તેનો તમે પેટા કાળ નક્કી કરો, તો આપણી પાસે એક્ઝેક્ટ ટેન્સ આઈને ઊભો રહી જાય છે. અને ત્યાર પછી આપણે જો અંગ્રેજી બનાવવું હોય કે પછી ખાલી જગ્યા પૂરવી હોય, તો એ જે પર્ટિક્યુલર કાળ જે છે એનો નિયમ લગાડવો પડે. આપણે જાણીએ છીએ મિત્રો કે વાક્ય જનરલી 2 પ્રકારના આપણે વિચાર કરીએ કે ભાઈ એક્ટિવ વોઇસ અને પેસિવ વોઇસ. તો એક્ટિવ વોઇસ જે છે એને આપણે શું કહીએ છીએ? તો કે કર્તરી રચના. પેસિવ વોઇસની વાત કરીએ તો એને આપણે કર્મણી રચના કહીશું. તો એક્ટિવ વોઇસ કર્તરીથી છે એટલે કે શરૂઆત કર્તાથી થાય, જ્યારે પેસિવ વોઇસને કર્મણી કહીએ છીએ એટલે કે શરૂઆત કર્મથી થાય. કર્તરી રચના અને કર્મ. તો જો અહીંયા આપણે પેટાકાળ સુધી આપણે પહોંચી ગયેલા હોઈએ, આપણને એક્ઝેક્ટ ટેન્સ ખ્યાલ આવી ગયો હોય, તો 12 કાળના પર્ટિક્યુલરલી નિયમ છે અને એ નિયમ આપણે લગાડવાનો છે. જેમ કે તમારી પાસે 1000 વાક્ય ધારો કે ચાલુ વર્તમાન કાળના આવેલ હોય અને એનું અંગ્રેજી બનાવવું હોય કે ખાલી જગ્યા પૂરવી હોય આપણે પરીક્ષાની અંદર, તો આ 1000 વાક્ય જો એ એક્ટિવ વોઇસ હશે તો એની શરૂઆત આ જ રીતે થશે
કે શરૂઆત કરતા હશે, ત્યારબાદ ટુ બીનું રૂપ ઇઝ એન્ડ આર હશે અને ત્યારબાદ કોઈ બી ચાલુ કાળમાં આપણે ક્રિયાપદને આઈએનજી તો લગાડીએ છીએ, તો અહીંયા ચાલુ વર્તમાન કાળ છે એટલે ત્યાં ક્રિયાપદને આઈએનજી. આ હજાર વાક્યનું અંગ્રેજી માત્ર આ નિયમથી જ બની શકે. આને આપણે નિયમ કહી શકીએ, ફોર્મ્યુલા કહી શકીએ, કન્સ્ટ્રક્શન કહી શકીએ, બંધારણ કહી શકીએ, રૂલ કહી શકીએ કે જે પણ કોઈ શબ્દ વાપરીએ, પણ એ નિયમ આપણે લગાડવો પડે. તો આમ આપણી શરૂઆતની અંદર જે ટોટલ 12 કાર્ડની આપણે વાત કરીએ છીએ એને થોડું શોર્ટન બનાવવા ટ્રાય કર્યો કે પહેલાં મુખ્ય કાર્ડ નક્કી કર્યો, ત્યારબાદ તરત જ પેટા કાર્ડ નક્કી કર્યો. આ 2 પ્રોસિજર કરી એટલે આપણી પાસે એક્ઝેક્ટ ટેન્સ કયો છે આવી ગયો. અને મેં આપને વાત કરી એમ દરેક કાર્ડના નિયમ છે. 12 કાર્ડના નિયમ, એમાં એક્ટિવ વોઇસ વાળી વાત હોય, ચાલુ વર્તમાન કાળના 1000 વાક્ય હોય તો આ એનો નિયમ થયો. એ જ આપણે ત્યાં લગાડવાનું થશે. મિત્રો હવે આપણે વાત કરી કે ભાઈ આપણે મુખ્ય કાળ પહેલા ઓળખવો છે. તો સૌથી પહેલા મુખ્ય કાળ આપણે કઈ રીતના ઓળખીશું એની આપણે વાત કરીએ. તો એ આપણે સમજીએ પહેલા વાક્ય કેટલા પ્રકારના આપણે બોલતા હોઈએ છીએ કે એક્ઝામની અંદર કેટલા પ્રકારના વાક્યો આપણને આપેલા હોય છે એ આપણે વિચાર કરીએ. તો મેક્ઝિમમ વાક્યો વિધાન વાક્યો આવતા હોય છે, જેને અંગ્રેજીમાં એસર્ટિવ સેન્ટેન્સ કહીએ છીએ આપણે. ત્યાર પછી આપણે પ્રશ્નાર્થ વાક્ય 20% આપણે બોલતા હોઈએ છીએ, કારણ 2 જણ વાત કરતું હોય તો વાતચીત ત્યારે જ આગળ લંબાશે કે એક બીજાને પ્રશ્ન પૂછે કાં બીજો પેલાને પ્રશ્ન પૂછે તો વાતચીતનો દોર આગળ વધશે. ડાયલોગ આપણે જે પરીક્ષામાં આવતા હોય છે એની વાત કરીએ તો ત્યાં પ્રશ્નાર્થ વાક્ય 20% હોય છે, આજ્ઞાર્થ વાક્ય પણ આવતા હોય છે. પ્રશ્નાર્થને આપણે અંગ્રેજીમાં ઇન્ટ્રોગેટિવ સેન્ટેન્સ કહીએ છીએ, આજ્ઞાર્થને ઇમ્પેરેટિવ સેન્ટેન્સ કહીએ છીએ અને ઉદ્ગારને આપણે એક્સક્લેમેટરી સેન્ટેન્સ કહીએ છીએ. આ દરેક પ્રકાર પાછળ ડાયરેક્ટ ઇનડાયરેક્ટમાં પણ આવવાના છે, એટલે આપણી પાસે એનું નોલેજ હોવું આવશ્યક છે. એમાં પણ પાછું હકાર અને નકાર આવી શકે. નકારને આપણે નેગેટિવ કહીશું, હકારને આપણે એફર્મેટિવ કહીશું. તો અત્યારે જે આપણે ચર્ચા કરવા માંગીએ છીએ એ વિધાન અને હકાર વાક્ય, એની આપણે સૌથી પહેલાં તો ચર્ચા કરીશું. ત્યારબાદ પ્રશ્નાર્થ અને નકાર, એના પણ સરખા નિયમ છે એટલે એ બંને આપણે સાથે લઈશું. ત્યાર પછી આપણે આજ્ઞાર્થ વાક્ય જોઈશું અને આપણે ઉદ્ગાર જોઈશું. તો મિત્રો હવે પછીનો જે આપણો વિડીયો જે છે એની અંદર વિધાન અને હકાર વાક્ય સાયમલ્ટેનિયસલી મતલબ કે સાથે લઈ મુખ્ય કાળ કઈ રીતના આઈડેન્ટિફાય થાય છે, પેટા કાળ કઈ રીતના આઈડેન્ટિફાય થાય છે અને પછી એનો નિયમ કઈ રીતના આપણે લગાડવો એની આપણે ચર્ચા કરીશું. થેન્ક યુ મિત્રો.